गोपीजन वल्लभ गिरिवरधारी यशोदानंदन रंजन रंजन यमुना तीरावन चारी जय राधा माधव बिहारी राधा माधव बिहारी। શ્લોકનું પઠન કરીશું આપણે અને જે કોઈ પણ નવા આવેલા લોકો છે એમને બી અગર લાગે કે એ લોકો લીડ કરી શકે એમ છે તો પહેલા 3-4 જણનું સાંભળીને પછી પ્રભુજી જેને કરવું હોય તો હોય ત્યારે અને માતાજીને કરવું હોય ત્યારે બરાબર એ રીતે કરી શકે છે। જન્માષ્ટમી આવી રહી છે, બહુ સરસ મહોત્સવ છે। કલશ અભિષેકની સેવા તમે લઈ શકો છો। ઇસ્કોન નમતું શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી આ બહુ જ અવસર રૂડો અવસર આપણા આગળ આવ્યો છે। ચાલો। जुगुप्सितं धर्म कृते अनुशासतः स्वभाव रक्तस्य महान् व्यतिक्रमः यद्वाक्यतो धर्म इति तरः स्थितो न मन्यते तस्य निवारणं जनः। गुप्तं धर्म कृतेऽनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः वाक्यतो धर्म इति तरः स्थितो न मन्यते तस्य निवारणं जनः। गुप्सितं धर्म कृतेऽनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः वाक्यतो धर्म इति तरः स्थितो मन्यते तस्य निवारणं जनः। जुगुप्सितं धर्म कृते अनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः यद्वाक्यतो धर्म इति तरः स्थितो मन्यते तस्य निवारणं जनः। जुगुप्सितं धर्म कृते अनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः यद वाक्यतो धर्म इति तरः स्थितो न मन्यते तस्य निवारणं जनः।
जुगुप्सितं धर्मकृते अनुशासतः जुगुप्सितं धर्मकृते धर्मकृत्यनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः यद्वाक्यतो धर्म इति तरस्थितो यद्वाक्यतो धर्मैतरस्थितो न मन्यते तस्य निवारणजनः न मन्यते तस्य निवारणजनः जुगुप्सितं धर्मकृते अनुशासतः जुगुप्सितं धर्मकृते अनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः वाक्यतो धर्म इति तरः स्थितो यद्वाक्यतो धर्म इति तरस्थितो न मन्यते तस्य निवारणं जनः न मन्यते तस्य निवारणं जनः जुगुप्सितं धर्मकृतेऽनुशासतः जुगुप्सितं धर्मकृते अनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः यद्वाक्यतो धर्म इति तरस्थितो यद्वाक्यतो धर्म इति तरस्थितो न मन्यते तस्य निवारणं जनः न मन्यते तस्य निवारणं जनः जुगुप्सित धर्मकृते अनुशासतः जुगुप्सितं धर्मकृते अनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः यद्वाक्यतो धर्म इति तरस्थितो न मन्यते तस्य निवारण जनः जुगुप्सितं धर्मकृते अनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः यद्वाक्यतो धर्म इति तरस्थितो न मन्यते तस्य निवारणं जनः जुगुप्सितं धर्मकृते अनुशासतः जुगुप्सितं धर्मकृते अनुशासतः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः स्वभावरक्तस्य महान् व्यतिक्रमः यद्वाक्यतो धर्म इति तरस्थितो यद्वाक्यतो धर्म इति तरस्थितो न मन्यते तस्य निवारणं जनः न मन्यते तस्य निवारणं બેકગ્રાઉન્ડમાં અવાજ હોય એ કૃપા કરીને મ્યુટ કરજો. ઓકે,
ક્રાંતિકારી શ્લોકો છે બધા. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી. નારદજી જે છે ખૂબ જ તીવ્ર ભાષામાં વ્યાસજીને અને એમના દ્વારા આપણને બધાને સાચું જ્ઞાન આપે છે. જુગુપ્સિતમ ખરેખર તિરસ્કારને પાત્ર. ધર્મ કૃતે ધર્મની બાબતોમાં અનુશાસત ઉપદેશથી સ્વભાવ રક્તસ્ય સહજ રતિ વાળા મહાન મહાન વ્યતિક્રમ અતાર્કિક ત્વાક્યતઃ જેમના ઉપદેશ પ્રમાણે ધર્મ આ પ્રમાણે ઇતરઃ લોકો રહેલા છે નથી મન્યતે વિચાર કરે છે તસ્ય તેના નિવારણ જનઃ લોકો તેઓ અનુવાદ સામાન્ય રીતે લોકોનું સ્વાભાવિક વલણ મોજ મજા કરવાનું હોય છે અને ધર્મને નામે તમે તેમને એ બાબતમાં ઉત્તેજન આપ્યું છે. આ ખરેખર તિરસ્કારને પાત્ર અને અતાર્કિક છે. તેઓ તમારા ઉદ્દેશથી દોરવાયેલા હોવાને કારણે તેઓ ધર્મને નામે આવી પ્રવૃત્તિઓનો સ્વીકાર કરશે અને તેના નિવારણની ભાગ્યે જ પરવા કરશે. હરી બોલ. વોટ અ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ. અત્યારે તો જો ટીચર સ્ટુડન્ટને કાંઈ પણ કહે ને, ખાલી કીધું હોય ને તો છોકરું ઘેર જઈને ધમરોળ કરી નાખે અને મા બાપ પણ સ્કૂલમાં આવીને અવાજ કરી દે, આવું કીધું તેમ કર્યું. અને અહીંયા પ્રભુજી પોલીસ કેસ થાય એવું છે અત્યારે તો. તમને તો ખાસ અનુભવ હશે, બરાબર ને, કે અત્યારે કેવી સિચ્યુએશન છે. તમે શિક્ષક છો અને અહીંયા જુઓ ભગવાનના અવતાર એવા શિષ્યને પણ એમના ગુરુ કેવું કે છે, તિરસ્કાર ને પાત્ર, અતાર્કિક. અતાર્કિક મીન્સ કે ઇલોજિકલ. તમે આ શું કરી નાખ્યું એવું કે છે. બહુ જબરદસ્ત, બહુ જબરદસ્ત. ચાલો પ્રભુજી હું વાંચું. હા, તમારી પાસે બુક છે ને? હા, બુક છે. તો તમે વાંચવાનું ચાલુ કરો, ત્યાં સુધી મને પ્રેઝન્ટ કરવામાં ટાઈમ લાગે. ભાવાભાઈ ભક્તિ વેદાંત સ્વામી એસી પ્રભુ પ્રાપ્તિ જે મહાભારતમાં વર્ણવ્યા પ્રમાણે સકામ કર્મોના નિયંત્રિત આચરણના પાયા પર શ્રી વ્યાસદેવે કરેલું વૈદિક અને બીજા ગ્રંથોનું સંપાદન શ્રી નારદજીએ અહીં અનુચિત ઠરાવ્યું છે. જન્મો જન્મના લાંબા કાળના માયાના સસંગથી ભૌતિક શક્તિ ઉપર વિજય મેળવવાનું તેમનું સહજ વલણ બની ગયું છે. મનુષ્ય જીવનની જવાબદારીનું તેમને ભાન નથી. આ મનુષ્ય રૂપી જીવન એ ભૌતિક પદાર્થના બંધનમાંથી છૂટવાનો અવસર છે. પરમેશ્વર પાસે સ્વધામમાં આપણે પાછા જઈએ તે માટે વેદો સર્જાયેલા છે. 84 લાખ યોનિમાં જન્મ મરણના ચક્રમાં અટવાયા કરવું એ બદ્ધ જીવો માટેનું કેદખાનું છે. મનુષ્ય જીવન એ કેદી જીવનમાંથી મુક્ત થવા માટેના અવસર સમાન છે અને તેથી માનવનું એકમાત્ર કાર્ય પ્રભુની સાથેના પોતાના સંબંધની પુનઃસ્થાપના કરવી તે જ છે. આ સંજોગોમાં ધાર્મિક ઉત્સવોના નામે ભોગ વિલાસની યોજના કરવાનું કોઈને ઉત્તેજન આપવું જોઈએ નહીં. માનવ શક્તિનું આવું માર્ગાંતર ભ્રષ્ટ સંસ્કૃતિનું નિર્માણ કરે છે. શ્રી વ્યાસદેવ મહાભારતમાં વૈદિક અર્થોને આધારભૂત રીતે સમજાવે છે અને એક યા બીજા સ્વરૂપે ભોગ વિલાસને તેમણે આપેલું ઉત્તેજન આધ્યાત્મિક વિકાસમાં આડ ખીલી જેવું છે.
કારણ કે તેથી માયાના બંધનમાં જકડી રાખનારની ભૌતિક પ્રવૃત્તિઓનો ત્યાગ કરવા સામાન્ય લોકો સંમત થશે નહીં. માનવ સંસ્કૃતિના અમુક તબક્કે જ્યારે ધર્મને નામે આવી યજ્ઞને નામે પશુઓનું બલિદાન વગેરે ભૌતિક ક્રિયાઓ ખૂબ જ વ્યાપક બની ગઈ હતી, ત્યારે ભગવાન પોતે બુદ્ધ રૂપે અવતર્યા અને ધર્મને નામે થતો પશુવધ રોકવા માટે તેમણે વેદોની પ્રમાણભૂતતાને પડકારી હતી. નારદજીને આની જાણ હતી અને તેથી તેમણે આવા ગ્રંથોને નાપસંદ કર્યા હતા. ધર્મને નામે કોઈ દેવી કે દેવતા સમક્ષ પશુ બલિદાન આપવાનું માંસ ભક્ષકો હજુ પણ ચાલુ રાખે છે, કારણ કે કેટલાક વૈદિક ગ્રંથોમાં આવા નિયંત્રિત બલિદાનોનો ઉપદેશ આપેલો છે. ખરેખર તો માંસ ભક્ષણને નિરુત્સાહિત કરવા માટે આવો ઉપદેશ આપેલો છે, પણ ધીરે ધીરે આવી ધર્મ પ્રવૃત્તિઓનો હેતુ ભૂલાઈ ગયો છે અને કતલખાનું વિસ્તરે છે. આમ થવાનું કારણ એ છે કે જેઓ ખરેખર વૈદિક વિધિઓ સમજાવી શકે તેમ છે તેમની વાત સાંભળવાની મૂર્ખ ભૌતિકતાવાદી લોકો દરકાર કરતા નથી. વેદોમાં એવું સ્પષ્ટ કહેલું છે કે અતિ વધારે કાર્યથી કે ધન સંચયથી કે વસ્તી વધારીને જીવનની પૂર્ણતાને કદી પામી શકાતી નથી. એ તો ત્યાગથી પામી શકાય છે. ભૌતિકતાવાદી માણસો આવો ઉપદેશ ધ્યાનમાં લેવાની દરકાર કરતા નથી. તેમના મતે સંન્યાસીનું જીવન કોઈ શારીરિક ખોડખાપણને લીધે પોતાનું જીવન નિર્વાહ કરી ન શકે તેવા અશક્ત માણસો માટે કે કુટુંબ જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત ન કરી શક્યા હોય એવા માણસો માટે છે. મહાભારત જેવા ઐતિહાસિક ગ્રંથમાં અલબત્ત ભૌતિક વિષયોની સાથે આધ્યાત્મિક વિષયો આવે છે. ભગવદ્ ગીતા તો મહાભારતમાં છે. મહાભારતનો સમગ્ર વિચાર અંતે તો ભગવદ્ ગીતાના ઉપદેશમાં પરિણમે છે કે માણસે સર્વસ્વનો ત્યાગ કરીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં સંપૂર્ણ આત્મસમર્પણ કરવું જોઈએ. પણ ભૌતિકતાવાદી વલણવાળા લોકોને મહાભારતમાં ઉલ્લેખાયેલા રાજકારણ, અર્થશાસ્ત્ર અને પરોપકારના કાર્યોનું મૂળ વિષય એવી ભગવદ્ ગીતા કરતા વધારે આકર્ષણ થાય છે. વ્યાસદેવની આ સમાધાનકારી વૃત્તિને નારદજીએ તુચ્છકારી છે અને એવું જાહેર કરવાનો તેમનો ઉપદેશ આપ્યો છે કે મનુષ્ય જીવનની તાતી જરૂરિયાત પરમેશ્વર સાથેના જીવન સંબંધોનું પુનઃદર્શન કરીને તેમને શરણે જવાની છે. અમુક રોગ કે વ્યાધિની લાંબા કાળની પીડા વેઠવાને લીધે માણસ નિષિદ્ધ વસ્તુઓ પણ ખાવાની ઈચ્છા કરતો થઈ જાય છે. દર્દીએ જે વસ્તુ ખાવાની હોય તેમને થોડીક ખાવાની છૂટ આપીને નિષ્ણાંત વૈદ્ય કંઈક સમાધાન કરતો નથી. ભગવદ્ ગીતામાં એમ પણ કહ્યું છે કે સકામ કર્મોમાં આસક્તિ રાખનારને તેના કાર્યમાં નિરુત્સાહ કરવો નહીં, કારણ કે તે પણ ધીરે ધીરે આત્મજ્ઞાન મેળવવા જેટલો ઉન્નત થશે. આધ્યાત્મિક અનુભૂતિ સિવાયના તત્વચિંતકોને કેટલીક વાર આ વાત લાગુ પડે છે, પણ જેઓ ભક્તિના માર્ગે હોય છે તેમને આવો ઉપદેશ આપવાની જરૂર નથી. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन ઓમ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને તે સરસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. એકચ્યુઅલી આખા શ્લોકની જે શૃંખલા ચાલી રહી છે એ આખી શૃંખલા એક જ ડાયરેક્શનમાં જઈ રહી છે. જો તમે એને ઓબ્ઝર્વ કર્યું હોય તો નારદ મુનિ જે છે એ વેદવ્યાસજીને ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ એમને બહુ જ ક્લિયરલી કહી રહ્યા છે કે જે કંઈ પણ થયું છે એ યોગ્ય નથી થયું. સ્વભાવ રક્તસ્ય એટલે કે પ્રકૃતિ અને વિષયોમાં જે આસક્ત છે એવા લોકો. પ્રકૃતિમાં આસક્ત એટલે શું કે પ્રકૃતિના 3 ગુણોમાં આસક્ત, અથવા તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર, એનાથી જ આ સમગ્ર સૃષ્ટિની રચના થઈ છે, રાઈટ? અને એમાં આસક્ત એવા જે લોકો છે
વિષયોમાં આસક્ત, વિષયો ઇન ધ સેન્સ કે સેન્સ એન્જોયમેન્ટ, રાઈટ, ઇન્દ્રિય તૃપ્તિ, એમાં જે આસક્તો હોય એવા લોકો, બરાબર, એ લોકો શું કરશે? ધર્મ કૃતે એટલે કે ધર્મના અર્થને જુગુપ્સિતમ, જુગુપ્સિતમ એટલે કે જે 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 અયોગ્ય કામ છે, રાઈટ, તિરસ્કારકૃત કામ છે, રાઈટ, એવા અનુશાસત, તમે જેનો ઉપદેશ આપ્યો છે, રાઈટ, અને મહાન વ્યતિક્રમ એટલે કે મહાન અન્યાય થઈ જશે. This was predicted by નારદજી before 5500 years. 5500 વર્ષ પહેલા એમને આગાહી કરી હતી કે આનાથી ટોટલ જે પોપ્યુલેશન છે, જે જાહેર જનતા છે, એ ટોટલી મિસગાઈડેડ થઈ જશે, રાઈટ. તમે જે કરી નાખ્યું છે ઓલરેડી, હવે એને અન્ડન તો થાય એવું નથી, રાઈટ. એટલે ભૂંસી શકાય એવું નથી, એવી સ્લેટ નથી કે એકવાર લખી નાખીને ભૂંસી નાખી. નાઉ ઇટ હેઝ બીન ડન, રાઈટ. અને એમને કીધું તો એવું થયું પણ ખરા કે એવો સમય આવ્યો કે જ્યારે લોકો યજ્ઞો માત્ર ને માત્ર માંસાહાર કરવા માટે કરતા હતા. યજ્ઞ, દાન, તપ, જે કંઈ પણ લખ્યું છે અંદર કે ધર્મ, અર્થ, કામ, એ બધું કરીને શું કરવાનું? તો કે અહીંયા પણ મજા કરવાની અને મૃત્યુ પછી મોક્ષ માણવાનું. અને યજ્ઞો એટલા બધા કરો કે મૃત્યુ પછી સ્વર્ગમાં જવા મળે. અને કેટલા બધા પ્રલોભનો આપે, રાઈટ, જાત જાતના પ્રલોભનો આપે. સ્વર્ગમાં તમારું આયુષ્ય લાંબુ હશે, સ્વર્ગમાં તમને ઘડપણ કે બીમારી નહીં થાય, સ્વર્ગમાં જશો તો તમે તમારી ઇન્દ્રિયો તમારા અત્યારે જે છે મનુષ્યમાં શરીરમાં એના કરતા હજારો લાખો ગણી શક્તિશાળી હોય તમારી ઇન્દ્રિયો, તો ડેફિનેટલી ઇન્દ્રિય તૃપ્તિ પણ વધારે સારી રીતે થઈ શકે. ત્યાં આગળ ખાવા પીવાના અદ્ભુત સાધનો છે, એને ભોગવવાની ઈચ્છા હોય એને કે ત્યાં આગળ તમે અહીંયાની શું વાત કરો છો, ત્યાં આગળ સ્વર્ગની અપ્સરાઓ છે, રાઈટ. ઇવન તમને યાદ હોય તો જે આતંકવાદીઓ ભારત ઉપર હુમલો કરવામાં આવ્યા હતા, મુંબઈમાં હુમલો કરવા આવ્યા હતા, અને ઇવન બિયોન્ડ ધેટ અધર પ્લેસીસ ઓલ્સો, એમનું પણ જયારે રિમાન્ડ કરવામાં આવે ને એમને પૂછવામાં આવે તો એમને કેવું પઢાવવામાં આવ્યું હોય પટ્ટી કે તમે આત્મઘાતી હુમલો કરશો ને એમાં તમારું મૃત્યુ થશે તો તમે સ્વર્ગમાં જશો, અને સ્વર્ગમાં ઘણી બધી, સ્વર્ગ એટલે એમનું શું કહેવાય, હૂર, બહુ સારી હૂર, જન્નત, જન્નત, જન્નતમાં હૂર મળશે. આ બધી જાત જાતની એમને પટ્ટી પડાવવામાં આવે. પણ એ જ વસ્તુ ક્યાંથી આવી છે અલ્ટિમેટલી આમ જોવા જાવ ને તો આ બધું એ રીતે આવેલું છે કે સકામ કરવું બેઝિકલી. એટલે આપણા જે આ વેદો છે, વેદોમાં ઘણી બધી જગ્યાએ વ્યાસદેવે, ઇવન મહાભારત બી છે ટુ લાર્જ એક્સટેન્ટ, કે ભાઈ આ કરો તો આ મળે, આ કરો તો આ મળે. ધેટ મીન્સ કંઈ પણ કરવાનું તો એની પાછળ મોટિવ હોવો જોઈએ, રાઈટ. મને કંઈક મળે છે કે નહીં, એઝ સિમ્પલ એઝ ધેટ. પૂરેપૂરો વેપાર, ટોટલ બિઝનેસ, બરાબર. આપણે ગુજરાતીઓને તો બિઝનેસ બહુ પસંદ, બરાબર. એટલે આપણને તો બિઝનેસ કહે તો સારું લાગે, ઓહો બિઝનેસ કરે છે, બહુ સરસ, વેપાર ધંધો, વેરી ગુડ. નો, બટ ધીસ ઇઝ ધ સ્પિરિચ્યુઅલિટી ઇઝ બિયોન્ડ બિઝનેસ, રાઈટ. વ્યવસાયાત્મિકા ભગવાને કીધી છે, પણ એ હાયર બિઝનેસની વાત છે, રાઈટ. અને એમને નારદ મુનિ શું કહે છે? વ્યતિક્રમ, મહાન અન્યાય કર્યો છે તમે. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, કે એટલા બધા યજ્ઞો થતા હતા, એટલા બધા માંસાહાર થતા હતા, માત્ર ને માત્ર માંસાહાર કરવા માટે યજ્ઞો થતા હતા. આખા ભારતમાં એમ કહેવાય કે 4 કતલખાના ખુલી ગયા હતા. અત્યારે પણ પ્રભુપાદ એમના લેક્ચરમાં કહે છે કે કલકત્તામાં એક બહુ જ મોટું કતલખાનું ખોલવામાં આવ્યું છે, અને એનું નામ છે કાલી કતલખાનું. ત્યાં આગળ મોટું પૂતળું મૂકવામાં આવ્યું છે, દુર્ગાનું મોટું પૂતળું. લોકો એમ સમજીને લઈ જાય કે આ તો કાલીનો પ્રસાદ છે. ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. ઇવન ઘણા બધા ટેમ્પલ્સ એવા છે આજની તારીખમાં, યુ મે બી નોઈંગ, કે જે લોકો એકચ્યુઅલી અત્યારે તો પશુવધ છે એ રીતે એલાઉ નથી કર્યો, પણ કતલખાનામાં તો એની પરમિશન સાથે, એવું શું કહેવાય, એના લાયસન્સ સાથે લોકોને એલાઉ કરવામાં આવે છે. 1200-1300 કતલખાના ઓન પેપર છે, અને એ સિવાય અનરજિસ્ટર્ડ તો કેટલા બધા, રાઈટ. સો એ થવું પડ્યું. ત્યારે ભગવાને ગૌતમ બુદ્ધ તરીકે અવતાર લેવો પડ્યો, અને ગૌતમ બુદ્ધ તરીકે આવ્યા અને એમને કીધું બધા વેદોને તમે નદીમાં પધરાઈ દો, રાઈટ. સ્ટોપ ઓલ ધીસ થિંગ્સ.
કમ્પ્લીટલી સ્ટોપ. યજ્ઞ આ બધું જ સ્ટોપ કરી નાખો કે નથિંગ ઇઝ રિક્વાયર્ડ. એક જ સૂત્ર, અહિંસા પરમો ધર્મ, રાઈટ? કારણ કે એટલું બધું વાતાવરણ, કેન યુ ઇમેજિન? તમને લાગે કે કશું નથી, રાઈટ? આપણે એવી જગ્યાએ બેઠા છીએ કે જ્યાં આગળ કશું નથી, પણ જ્યારે કોઈ જીવને ખાલી તમને કોઈક જગ્યાએ કાંટો વાગી જાય છે ચાલતા ચાલતા, કેટલું દુઃખ થાય છે કે નહીં, રાઈટ? અને તમે ડોક્ટર પાસે ગયા હો, તમારા ટેસ્ટ માટે બ્લડ આપવાનું હોય, ઇન્જેક્શન લે છે, ત્યારે પણ પેન તો થાય છે, રાઈટ? હા, કેટલા બધા જાતના તમને આમ સામાન્ય દુઃખ થાય, એનાથી પણ પેન થાય. તો જ્યારે જેનો વધ કરવામાં આવતો હોય, વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ધેર લેંગ્વેજ, અધરવાઇઝ દે આર ઇન ટ્રોમા, ચિત્કાર કરતા હોય છે. પ્રભુપાદ બોલે છે એમના લેક્ચર્સમાં કે એટલો બધી વેદના થતી હોય છે ને એ જીવને, યુ કાન્ટ ઇમેજિન, રાઈટ? યુ કાન્ટ ઇમેજિન. એટલે ચારે બાજુ એટલી બધી વેદનાનો સંહારનો એનો ચિત્કાર હતો કે ગૌતમ બુદ્ધે કીધું બધું પતરાવી દો. ઇવન વૃંદાવન, મથુરા, બધાની જે મૂર્તિઓ હતી બધું જ એને કે એ કરી નાખ, અને આખું વૃંદાવન જેને કહેવાય જમીન દોસ્ત કરી નાખવામાં આવ્યું હતું. There was no વ્રજ, આખું વ્રજ, મથુરા, everything was devastated. લોકો એવું કહે છે કે મુગલો આવ્યા ત્યારે. ના, મુગલો તો બહુ ટાઈમ પછી આવ્યા. એકચ્યુઅલી એની પહેલા ગૌતમ બુદ્ધે જયારે આવ્યા ને ત્યારે જ બૌદ્ધ ધર્મનું જયારે એકદમ અશોકે સ્વીકાર્યો, અને ધેન ઇટ સ્પ્રેડેડ લાઈક એનીથિંગ. કારણ કે જે ધર્મને રાજ્ય સત્તાનો જે કહેવાય ને કે અનુસરણ હોય, સપોર્ટ તો ના કહી શકાય કારણ કે ધર્મ શું કામ સપોર્ટ લે, પણ રાજ્ય સત્તા જેને અનુસરતી હોય એનો સ્વાભાવિક રીતે બહુ વધારે પ્રચાર થાય. અને ઇટ સ્પ્રેડેડ લાઈક અ ફાયર ઇન જંગલ. જંગલમાં દાવાનળ ફેલાય ને એમ. એટલે એકદમ ડિવાસ્ટેટેડ. જે ભગવાનની મૂર્તિઓ, ભગવાન શ્રી કૃષ્ણજીના પુત્રના પ્લીઝ મ્યુટ યોર સેલ્ફ. તો જે મૂર્તિઓ ભગવાનની વજ્રનાભજીએ બનાવી હતી, ભગવાનના પુત્રના પુત્ર, રાઈટ? વજ્રનાભજી. તો અને એમની માતાને બતાવી હતી કે જુઓ મારા જે દાદા છે એ આવા દેખાતા હતા શ્રી કૃષ્ણજી. એટલે પહેલી મૂર્તિ બનાવી તો કે એમનું જે ફેસ છે એ ધડ અહીંયા ગળા સુધીનું એ એમના જેવું છે. પછી બીજું છે તો ગળાથી લઈને ધડ સુધીનું એ એમના જેવું છે. ત્રીજું છે તો ધડથી લઈને નીચે ચરણ સુધીનું. 3 અલગ અલગ મૂર્તિઓ બનાવી. અને એ સિવાય પણ અનેક જેને કહેવાય કે ભગવાનના આરાધ્ય એ હતા. ને બધું જ જે છે એ ધ્વંસ કરી નાખવામાં, ધ્વંસ ઇન ધ સેન્સ કે ક્યાંક ને ક્યાંક સંતાડી દેવામાં આવ્યું. કારણ કે દેટ વોઝ સો પાવરફુલ ઇન્વેઝન ને, જબરજસ્ત પાવરફુલ ઇન્વેઝન હતું, રાઈટ? લાઈક ઔરંગઝેબ ડીડ સેમ સિમિલરલી ફોર બુદ્ધાસ. બૌદ્ધ લોકોએ કર્યું. એ શેના માટે કરવું પડ્યું? ભગવાને પોતે આવીને કેમ આ બંધ કરાવવું પડ્યું? બીકોઝ એટલી બધી યાતના થતી હતી, બરાબર? નિર્જીવ મનુષ્યો ઉપર, સોરી, જે અબોલા જીવો જે છે એના ઉપર એટલી બધી હાનિ કરવામાં આવતી હતી. એટલા માટે એ બંધ કરાવવામાં આવ્યું. એટલે આ બધું નારદજીએ ભાગ્યું હતું કે ભવિષ્યમાં શું થવાનું છે. ધીસ ઇઝ નોટ એટ ઓલ એલાવેબલ. જે જીવો બોલી શકતા નથી એ જીવો ઉપર તમે કંઈ પણ કરો છો, ધેટ ઇઝ નોટ ટોલરેબલ, રાઈટ? આપણે કંઈ પણ કરીએ ને જે જીવોને કંઈક હાનિ થાય, હિંસા થાય, એને ભગવાન સહન કરી શકતા નથી. કારણ કેમ સહન નથી કરી શકતા? બીકોઝ આપણા હૃદયમાં, આપણા આત્માની સાથે જેમ ભગવાન વસેલા છે પરમાત્મા તરીકે, એવી જ રીતે એ પશુઓમાં, એ પક્ષીઓમાં, એ વનસ્પતિમાં ભગવાન પોતે રહેલા છે, રાઈટ? એટલે ઇફ વી ડુ ઇટ લેફ્ટ એન્ડ રાઈટ, then Krishna will not tolerate. Then time will come definitely. આટલા બધા કતલખાના ચાલે છે, મિકેનાઇઝ્ડ. આપણને એમ લાગે છે કે ઇટ વિલ બી ટોલરેટેડ? નો. આટલું બધું કેમ સુનામી આવે છે, કેમ કોરોના આવ્યો છે, કેમ લોકો એકબીજાની ઉપર ખુન્નસ રાખતા થઈ ગયા છે, કેમ દેશ પર હુમલો કરે છે, કેમ લોકોને બનતું નથી? વાય? Because we are tolerating. We are tolerating. As a citizen, we are tolerating. આપણને એવું છે કે મને તો કાંઈ નથી ને, ભલે પેલા થોડા પશુઓને મારી નાખે, થોડા પક્ષીઓને મારી નાખે, મને શું પ્રોબ્લેમ છે? Ultimately, it will come back, right? It will come back because it is the responsibility of everybody. અને ખાસ કરીને જે પાવરમાં છે, those are highly responsible. તો અહીંયા આગળ મહાન અન્યાય થયો છે એવું કહે છે નારદ મુનિ. ગતિક્રમ યદ વાક્યતઃ, એટલે કે તમારા જે શબ્દો છે, કારણ કે તમે આટલું બધું સર્જન કર્યું છે, તમારા શબ્દોને તો લોકો લકીરની ફકીર સમજીને માની લે છે, રાઈટ? તમે જે એક એક શબ્દ લખ્યો છે, આજે લોકો શું બતાવે કે ભાઈ જો અહીંયા આવું લખ્યું છે, વ્યાસજીએ લખ્યું છે, એમ કરવું પડશે, રાઈટ? ધર્મ ઇતિ સ્થિત, એટલે કે તમે જે ડિસિપ્લિન આપી છે એ પ્રમાણે કરશે. ઇતર જન,
સામાન્ય લોકો, ઇતરજન એટલે કોણ? એમાં આપણે બધા આવી ગયા, રાઈટ? વી આર નોટ સો ઇન્ટેલિજન્ટ, રાઈટ? વી ઓનલી ફોલો વોટ ઇઝ ટોલ્ડ, રાઈટ? આપણે મોટા ભાગે, હવે તો અંગ્રેજો ગયા તો એ શું કરતા ગયા કે મોટા ભાગે યસ સર, જેમ કહો એમ કરવામાં આવશે. સો વી આર ફોલોઅર્સ. અધરવાઇઝ ઓલ્સો જનરલ પબ્લિક ઇઝ અ ફોલોઅર, રાઈટ? તો તમે જે લખ્યું છે તસ્ય, એટલે જે બી તમે સકામ કર્મો લખ્યા છે એ કરશે. અને એના કારણે ભોગ કરવાની જે સામાન્ય પ્રવૃત્તિ છે, સામાન્ય રીતે કોઈ પણ જીવનો સ્વભાવ શું છે કે ભોગ કરવો, રાઈટ? અને સ્લીપરી સરફેસ છે, એટલે લપસી જવું બહુ જ સામાન્ય છે, રાઈટ? રોજે આપણે મંગલા આરતી કરવા માટે ઉઠવું ને પછી ઉઠવામાં ન ઉઠી શકવું, ઉઠવાનું બંધ થઈ જવું, દેટ ઇઝ નેચરલ. એમાં કાંઈ જ ખોટી વાત નહીં. આમ એવું નથી, ખોટી વાત નહીં કહું, પણ ક્યાંય જ અજુગતું નથી. તમે જપ કરતા હો, રોજ જે કરો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ રામ. અને બંધ થઈ જવા, અથવા તો તમે ન કરી શકો, એ બહુ નેચરલ છે, રાઈટ? ઇટ્સ ટુ નેચરલ. એટલે સામાન્ય લોકોમાં એ ભોગ કરવાની પ્રવૃત્તિ છે. તમારી જોડે કોઈ આવ્યા હોય તમારા ઘરના, અરે આ લોકો શું સવારના પહોરમાં અહીંયા ભાગવતમ સાંભળવા બેસી જાય છે, અથવા તો સવારના પહોરમાં મંગલ આરતીમાં આપણે ઉઠતા હોઈએ તો કે 5, 4:30 વાગે ઉઠીને શું કરો છો કે તમારી ઊંઘ નથી લેતા ને બીજાની ઊંઘ બગાડો છો, રાઈટ? આવું કહેવા વાળા પણ તમને ઘણા બધા મળે. અથવા તો આ ટોટલ વેસ્ટ ઓફ ટાઈમ છે, શું આ માળા પકડીને બેસી રહ્યા છો, હરે કૃષ્ણ. બીજું કંઈક કામ કરો, કંઈક સાંભળો, કંઈક વાંચો, કંઈક જુઓ, કંઈક એક્સરસાઇઝ કરો. સો મેની થિંગ્સ પીપલ હેવ ટુ ટેલ. કારણ કે એમની એટલી વિઝિબિલિટી જ નથી હોતી, એમની નોલેજ જ નથી હોતું. જે અહીંયા પ્રભુપાદ લખે છે કે મનુષ્ય જન્મ શેના માટે છે, એમને મનુષ્ય જીવનની જવાબદારીનું ભાન જ નથી. કેટલો જબરજસ્ત અહીંયા પ્રભુપાદનો સ્ટેટમેન્ટ છે. મનુષ્ય જીવનની જવાબદારીનું તેમને ભાન નથી. અને આમાં 99.99% લોકો આવી જાય. અનટિલ અનલેસ આપણે પ્રભુપાદના જે આ શબ્દો છે એને સાંભળવાનો મોકો મળે એટલા ભાગ્યશાળી ના બનીએ ત્યાં સુધી આપણને એમ જ લાગે કે આ માળા પકડીને બેસી રહેવું એ વેસ્ટ ઓફ ટાઈમ છે, રાઈટ? આ શું હરે કૃષ્ણ કરવામાં ટાઈમ, એના કરતા કંઈક પેલું શું કહેવાય, ઘરમાં છોડ વાયા હોય તો એનું ફાર્મિંગ કે કંઈ કરો, રાઈટ? તમે કંઈક પૈસા મળે એવું કરો, નહીં તો કંઈક નોલેજ મળે એવું કરો, નહીં તો કોઈકને પ્રભાવિત કરી શકાય ને કંઈ ને કંઈક હેલ્પ એવું કરો. આ શું? they don't understand. ભૌતિક પદાર્થના બંધનમાંથી છૂટવાનો આ એકમાત્ર અવસર છે. નેક્સ્ટ ટાઈમ મનુષ્ય શરીર મળશે કે નહીં એની કોઈ જ ગેરંટી નથી, રાઈટ? ધીસ ઇઝ ધ ઓનલી ઓપોર્ચ્યુનિટી. અને એ ઓપોર્ચ્યુનિટીમાં પણ કેટલું બંધન છે. ઊંઘવું તો પડે જ, થોડો ટાઈમ ખાવું તો પડે જ, રાઈટ? આપણે અમુક ટાઈમ શરીરને તૈયાર કરવામાં વાપરવો જ પડે. આપણે આજીવિકા જીવવા માટે, જીવન જીવવા માટે, નિર્વાહ કરવા માટે, કામ કરવા માટે જવું જ પડે, રાઈટ? આપણે સામાજિક રીતે એક્ટિવ રહેવા માટે વી મસ્ટ સેક્રિફાઈસ સમ ટાઈમ, રાઈટ? એટલે આ બધું કરવું જ પડે. તો પરમેશ્વર પાસે સ્વધામમાં પાછા જઈએ એના માટે વેદોનું સર્જન કરવામાં આવ્યું હતું. અને આપણે ફરીથી આ 84 લાખ યોની, ઓછી વધતી નહીં, 84 લાખ સ્પીસીસ, એમાં આપણે ચક્રમાં અટવાયા કરવું એ આપણું કેદખાનું છે. ધીસ ઇઝ જેલ. અને આ જેલમાંથી મુક્ત થવા માટે આપણે મહેનત કરવાની છે. ના, આપણને તો જેલર એવું કહે છે, અરે તમારે જવાની કાંઈ જરૂર નથી. જો હું તમને બીજી કોટડી આપું છું, રાઈટ? તમે આ બાજુની જેલમાં અંધારું બહુ પડે છે ને, તમને પેલી બાજુની જેલમાં લઈ લો, રાઈટ? ત્યાં તમને મસ્ત અજવાળું આવશે. અને રોજ 2 જ રોટલી આપે છે અને તમને 3જી રોટલી પણ આપીશું. સાથે શું જોઈએ છે? થોડું ગોળનું દળવું, ઓકે, એ બી મળી જશે. તમે બહાર જશો તો તમારે જાતે બધું ખાવા પીવા રહેવાની વ્યવસ્થા કરવી પડશે. અહીંયા આગળ જુઓ, તમને રહેવા માટે સરસ મજાની જેલ છે, તમને ખાવા પીવા માટે મળે છે. થોડા તમને પથ્થર તોડવાનું કે તમને પેલું સુધારી કામ કરવાનું કે તમારે કરવાનું થોડું. શું વાંધો છે કે તમારે કપડાં પહેરવા માટે તમને જેલવાળા કપડાં આપે. એવી જ રીતે માયા આપણને લોભાવે છે કે અહીંયા આગળ જગત કેટલું સરસ છે. ઇન્દ્રિય તૃપ્તિના સાધનો જે કંઈ થોડા ઘણા મળે છે, મજા કરો તમે. ખાવા પીવા રહેવા ફરવા મળે છે ને, સગા સંબંધી તમારી પાસે, પેલા શું કહેવાય કે આપણા નેબર્સ છે, આપણા કુટુંબીજનો છે, આપણા ધર્મવાળા લોકો છે, આપણા રાજ્યવાળા લોકો છે, આપણી ભાષા બોલતા લોકો છે, આપણો દેશ છે, અરે માનવ જાતિ છે, બધું જ. અહીંયા આગળ શું મજા નથી? ધીમે ધીમે કરીને મજા કરી જાઓ. એવી રીતે જેલર લોભાવે ને કે પેલો જે જેલમાં રહેલો કેદી હોય એને બહાર ના જવા માટે, એવી રીતે માયા આપણને લોભાવે છે. અહીંયા બહુ શાંતિ છે મારે, અહીંયા બહુ મજા છે મારે, લેટ મી એન્જોય હિયર, રાઈટ? પણ પ્રભુપાદ શું કહે છે
કે માનવનું એકમાત્ર કાર્ય પ્રભુની સાથેના પોતાના સંબંધની પુનઃ સ્થાપના કરવાનું છે. ધીસ ઇઝ ધ ઓનલી પર્પઝ ફોર વિચ વી આર સેન્ડ હિયર. આપણને અહીંયા આગળ શું કામ મોકલવામાં આવ્યો છે? માત્ર ને માત્ર આ કામ માટે. શું કામ છે? કે ભગવાન શ્રી કૃષ્ણ સાથેના આપણા સંબંધની પુનઃ સ્થાપના કરવી. અને હી ઇઝ વેઇટિંગ વેરી ઇગરલી, રાઈટ? પ્રભુપાદ કહે છે કે અહીંયા આગળ આપણે જાત જાતનું બીજા બધા આયોજનો કરીએ, ઇટ ઇઝ અ વેસ્ટ ઓફ ટાઈમ. ધર્મના નામે, ધાર્મિક ઉત્સવોના નામે ભોગવિલાસની યોજના કરવી, એનું ઉત્તેજન આપવું જોઈએ નહીં. પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે. ધાર્મિક ઉત્સવોના નામે અત્યારે જાત જાતના, મતલબ એટલી બધી યોજનાઓ થાય છે ધાર્મિક ઉત્સવોમાં. લોકોને માંસાહારથી માંડીને, મદ્યપાનથી માંડીને, તમે એમ કહો કે અનેક પ્રકારના જેને કહેવાય ને કે ફિલ્મી ગાયનોનો પણ ઉપયોગ કરીને, નાચ કરીને, આઈ મીન ઇઝ ઇટ અ રિયલ રિલિજન? એ ખરેખર મને મારા મનુષ્યત્વનું ભાન કરાવે છે? એ મને મારું ભગવાન સાથેનો શું સંબંધ છે? મારે કઈ રીતે સેવા કરવી જોઈએ? મારે કેમ અહીંયા પાછું ના આવવું જોઈએ? એ મને યાદ કરાવે છે? નથી કરાવતું, રાઈટ? તો આપણને માર્ગાંતર કરાવે છે. ધેટ મીન્સ કે પેલો રસ્તો હોય ને, કે સીધો રસ્તો હોય, સમજો કે અહીંયાથી વૃંદાવનનો રસ્તો હોય, એક સીધો રસ્તો છે, અને વચ્ચે પછી ડાયવર્ઝન આવતું હોય. ડાયવર્ઝન જે છે એ તમને મે બી લખનઉ સાઈડ લઈ જાય, રાઈટ? તો આપણને માર્ગાંતર કરાવી દે છે. એકચ્યુઅલી આપણો રસ્તો શું છે કે આપણે ભગવાનના ધામમાં જઈએ, પણ આપણને ભ્રષ્ટ કરી નાખે છે. યસ. અને આપણને એવી સંસ્કૃતિનું નિર્માણ થઈ રહ્યું છે ધીરે ધીરે તો, કે ઇટ ઇઝ ટોટલી, આઈ મીન, મિસગાઈડેડ. 100% ખાતરી છે કે બીજો જન્મ તો કદાચ મનુષ્યનો મળશે જ નહીં, રાઈટ? ધ વે પીપલ આર લિવિંગ વિથ, રાઈટ? મોસ્ટ ઓફ ધ પીપલ મે નોટ ગેટ સેકન્ડ હ્યુમન લાઈફ, અને ઇવન દે આર નોટ અન્ડરસ્ટેન્ડિંગ. નહીં મળે, કશો વાંધો નહીં. ઓ માય ગોડ, વોટ દે આર, એટલે કેટલી યાતનામાંથી પસાર થવાનું સ્વીકારી રહ્યા છે એમને ખબર નથી. દે ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. આપણે ઘણા બધા લોકો હોય ને કે ભાઈ, અરે તમે આવું કંઈ ગુનો કરશો ને તો તમારે જેલમાં જવું પડશે. અચ્છા, જેલમાં જવું પડશે, વાંધો નહીં, પણ જેલમાં જાય ત્યારે ખબર પડે, હે ભગવાન, કેટલી તકલીફ છે. કે એટલી તકલીફ છે એમને પછી જ ખ્યાલ આવે. અને ફાંસીની સજા શું તકલીફ જયારે મળી હોય એને ખબર પડે, રાઈટ? એટલે સામાન્ય લોકોની આ જે વૃત્તિ છે, એમને ધર્મના નામે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે, એવું નારદજી કહે છે. અત્યંત ધૃણિત કામ છે આ રહ્યું. નારદજી એવું કહે છે કે તમે તો લોક કલ્યાણ માટે મહેનત કરતા હતા, પણ લોક કલ્યાણ કરતા કરતા આ તો બહુ જ ખોટું કામ થઈ ગયું તમારાથી. અત્યંત અનુચિત કામ થઈ ગયું. અનુચિત, જે ઉચિત નથી એવું, જે યોગ્ય નથી એવું. કારણ કે તમારા ઉપદેશોને અનુસરીને લોકો શું કરશે કે ધર્મના નામ પર લોકો જેને કહેવાય ને મોજ મજા કરવાનું સિલેક્ટ કરશે. અને જે કંઈ પણ ડોન્ટ્સ છે ને, ડૂઝ હોય અને ડોન્ટ્સ હોય, રાઈટ? તો ડોન્ટ્સ છે એની પરવા નહીં કરે કે આ ન કરશો, એની પરવા કરશે નહીં. ઇવન મહાભારત વિશે પણ એવું કહે છે કે મહાભારતનો જે મોટો ભાગ છે, એક્સેપ્ટ ભગવદ્ ગીતાના 700 શ્લોક લઈ લો તો 1 લાખ શ્લોકોનું મહાભારત છે, રાઈટ? તો 1 લાખ શ્લોકોની અંદર મોટા ભાગનો ભાગ જે શ્રી કૃષ્ણજી છે, એમના યશ વગરનો છે, એમના યશ મહિમાનું વર્ણન કર્યા વગરનો છે, રાઈટ? નારદજી એવું કહે છે એ માત્ર વ્યર્થ નથી પણ વિરુદ્ધ છે. એમ નથી વેસ્ટ છે, પણ એ ઓપોઝિટ છે. દાખલા તરીકે આપણે કોઈ પણ એન્ડેવર લઈએ, કંઈ પણ તમે એક કામ નક્કી કર્યું હોય, કે દાખલા તરીકે તમે બિઝનેસ કરતા હો તો બિઝનેસમાં હું આ ડીલ કરીશ તો મને આટલા રૂપિયા મળશે. કોઈ નોકરી કરતું હોય તો કે હું આ રીતે કરીશ ને તો મને પ્રમોશન મળશે, વધારે પૈસા મળશે. કોઈ ભણતું હોય તો ભણતામાં હું આ રીતે મહેનત કરીશ તો મને આટલા વધારે ટકા આવશે. ગૃહિણી હોય તો કે હું આ રીતે મારા કામનું મેનેજમેન્ટ કરું ને તો બહુ સરસ થઈ જશે, મને આટલો ટાઈમ સાંભળવા, કથા સાંભળવા મળશે, આટલો ટાઈમ હું જપ કરવા મળશે, ભગવાનના પૂજન કરવા મળશે, રાઈટ? અથવા તો હું એવી રીતે શાક બનાવું, નવી રેસીપી. દર શનિવારે હોય છે ને આપણે સાત્વિક કુકિંગ, હે ને? તો સાત્વિક કુમુદ માતાજી એકવાર કર્યું હતું ને. આપણા ગુજરાતી ડેવોટીસ પણ ઘણા બધા કરે છે એમાં શોમાં. યુ કેન ઓલ્સો ડુ. બટ એનીવે, તો હું એ જાણીશ તો મારે એકાદશીમાં અથવા તો અધરવાઇઝ ઓલ્સો મારે કેવી રીતે એવું ખાવાનું બનાવું કે જેમાં ડુંગળી, લસણ કે એવા કોઈ પણ ઉપયોગ વગર બહુ જ ટેસ્ટી, દમદાર અને ઘરના લોકોને પણ મજા આવે એવું બનાવી શકું. ભગવાનને ભોગ પણ લગાવી શકાય, રાઈટ? ઇફ આઈ મેક ઇટ નિરામિષ ખાવાનું બનાવું તો એ પણ થઈ શકે. તો એ બધું વિચારીને કરતા હોઈએ આપણે. આવા બધા જ પ્રકારના એન્ડેવર્સ હોય તો એના 3 આઉટપુટ આવી શકે, રાઈટ?
બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે સમજવાનું. 3 પ્રકારના આઉટપુટ આવી શકે. એક તો તમે જે પ્રકારે વિચારીને મહેનત કરતા હો તો સૌથી પહેલું તો સફળતા મળી શકે. યુ કેન બી સક્સીડ. કે જેમ કર્યું હોય એ બરાબર કર્યું હોય, ભગવાનની કૃપા હોય તો સફળતા થઈ જવાય. તમે નવું સરસ કંઈક રેસીપી બનાવો, ઇટ મે બી વેરી એક તો તમે બનાવ્યું હોય ઘણા પ્રેમથી, એટલે તમે ભગવાનને ભાવથી ધરાવો તો તમારી ભક્તિમાં વૃદ્ધિ થાય. બીજાને વહેંચો તો એને પણ આધ્યાત્મિક ફાયદો થાય. ટેસ્ટ પણ સારો હોય તો જે કહેવાય કે તમારી જીભ પણ એનાથી સંતોષાય. બધી જ રીતે બિઝનેસમાં ડીલ સક્સેસફુલ થઈ ગઈ, તમને ધાર્યા કરતા વધારે પૈસા મળ્યા, રાઈટ? એવી જ રીતે નોકરીમાં ધાર્યું એનાથી વહેલા પ્રમોશન, પૈસા મળી ગયા. વિદ્યાર્થીએ ધાર્યા હોય કે 95% આવશે પણ 97% આવી ગયા, રાઈટ? તો એ સફળતા કહેવાય. બીજું નિષ્ફળતા મળે કે રેસીપી બગડી ગઈ, અરે ટેસ્ટ નથી આવતો, રાઈટ? અથવા તો બિઝનેસમાં ડીલ કરી પણ છેલ્લે નેગેટિવમાં ગયું, એવું પણ બની શકે. ઓર મે બી ચલો ડીલ કરી પણ ડીલ સક્સેસ ના થઈ, અથવા રેસીપી બનાવી પણ તમને મેઇન શું કહેવાય કે બનતા જ વચ્ચે બંધ પડી ગઈ, મે બી તમારો ગેસ જતો રહ્યો, રાઈટ? એવી રીતે તો એ શું કહેવાય કે નિષ્ફળ ગયું. વિદ્યાર્થી ભણતો હોય પણ એ ફેલ થઈ ગયો, રાઈટ? એવી રીતે તો એ નિષ્ફળ ગયું કહેવાય. સફળતા, નિષ્ફળતા, અને એના સિવાય એક ત્રીજો આઉટપુટ છે. એ શું છે? ગેસ કરી શકશો? સફળતા, નિષ્ફળતા અને ત્રીજું શું થઈ શકે? એની નિષ્ક્રિયતા પ્રભુજી. નિષ્ક્રિયતા. થોડુંક હજી કંઈક વધારે ગેસ કરો. અનુભવ પ્રભુજી. અનુભવ. ઓકે ઓકે. સફળતા, નિષ્ફળતા અને વિફળતા. હરી હરી વિફલે જન્મ ગોનાઈનું, મનુષ્ય જન્મ પામ્યા રાધા કૃષ્ણ ના ભજીએ. વિફળતા. વિફળતા એટલે શું ખબર છે? ધાર્યું હોય એનાથી નેગેટિવ થઈ જાય. તમે ધાર્યું હોય કે આટલો પ્રોફિટ થશે, ચાલો પ્રોફિટ ના થયો તો કાંઈ નહીં, 0-0, મારી મૂડી તો ઓછી નથી થઈ પણ મૂડી પણ ઓછી થઈ ગઈ, દેન એને વિફળતા કહેવાય. નેગેટિવમાં જતું રહ્યું, રાઈટ? વિફળતા એટલે કે એવું વસ્તુ તમે સારું કરવા ગયા, સારું ના થયું તો કઈ વાત નહીં, પણ ઉલટું ખરાબ થઈ ગયું. એટલે ધીસ ઇઝ સમથિંગ તમે એટલે સુધી એક્સેપ્ટ કરી શકો કે મેં મહેનત કરીને મહેનત સક્સેસ ના ગઈ, દેટ ઇઝ ઓલ રાઈટ. એક બહુ સરસ નાનું એના બાબતમાં એક ઘટનાનું એક શું કહેવાય કે ક્લિપ હતી કે બધા જમવા બેઠા છે ડાઇનિંગ ટેબલ પર સાથે, અને એક વ્યક્તિ બેસવા જતી હોય છે તો એની પેલી બાજુવાળી જે વ્યક્તિ જે છે, એટલે રાઈટ સાઈડ વાળી વ્યક્તિ, એ એની ચેર છે ને આમ પાછળથી ખેંચી લેવા માંગે છે કે જેથી એ પડી જાય. એટલે લેફ્ટ સાઈડ વાળી વ્યક્તિ જે છે ને એ હાથથી એ પડી ના જાય એટલા માટે ટ્રાય કરે છે, પણ જે પડી જવાની વ્યક્તિ હોય છે એનું વજન બહુ વધારે હોય છે, એટલે ઓબ્વિયસલી એના બે હાથથી તો કંઈ રોકાવાની નથી, એટલે પડી જાય છે. અને જે વ્યક્તિએ ખરેખર ચેર ખેંચી હોય છે ને એ પેલી સામેની ડાબી બાજુ વાળું વ્યક્તિને જેને કહેવાય ને કે કેમ ખેંચી લીધી ચેર, કેમ ખેંચી લીધી, અને એટલે જે વ્યક્તિ પડી ગઈ ને એ વ્યક્તિ એકચ્યુઅલી જેને બચાવવા માંગતી હતી, લેફ્ટ સાઈડ વાળી વ્યક્તિ, એના ઉપર ગુસ્સે થાય છે અને એને મારવા જાય છે. એટલે જે બચાવવા માંગતી હતી એ વ્યક્તિને ઉલટું એવું લાગે છે કે મેં તો સારું કરવાનો ટ્રાય કર્યો પણ ઉલટું મને તો ડિસ્ક્રેડિટ મળી, રાઈટ? એવું ઘણી વાર થતું હોય છે. તો આ જે વિફળતા જેને કહેવાય, જેને આ હરિહરિ વિફલે જન્મ ગોનાઈનું એ ભજનમાં આપેલી છે, તો એ એવું કામ છે. એટલે ઉલટું તો લોકો શું કરશે કે આ જે આદેશો જે આપેલા છે એ આદેશોને ફોલો કરશે તો એકચ્યુઅલી એમનું તો પતન થશે. એકચ્યુઅલી લોકો ધર્મના આદર્શમાં સકામ કર્મો કર્યા કરશે અને એના કારણે વારે વારે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાયા કરશે. યજ્ઞો કરો અને બહુ બધા ભોગ ભોગવો, રાઈટ? ઘણા બધા યજ્ઞ કરો, ઘણા બધા દાન કરો, ઘણા બધા તપ કરો, અને એનાથી શું થશે તો કે બહુ જ બધું આપણને સારું સારું ભોગવવા મળશે. અલ્ટિમેટ ગોલ શું તો કે ભોગવવા મળશે. માય ગોડ, we just want to satisfy our senses. પ્રભુપાદ શું કહે છે? પ્રભુપાદ કહે છે our every endeavor should be to satisfy the senses of Krishna. આપણા દરેક કાર્યમાં કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ કરવાનો જો આપણો પ્રયત્ન હશે તો that endeavor will be successful. Otherwise it will be binding. આપણા કર્મો આપણને જ બાંધશે, રાઈટ? અને
સંતાનો, ધન કે મુક્તિ કે જે કંઈ પણ વસ્તુ છે, એ બધી વસ્તુ જે છે એ આમ જોવા જાવ તો જો એમાં શ્રી કૃષ્ણજી ના હોય તો એ ત્યાજ્ય ગણાય છે, રાઈટ? હા, અને એ ત્યાજ્ય નહીં ગણવાના કારણે લોકોનું શું થાય છે? પતન થાય છે. ઇટ્સ અ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે અત્યારના જે લોકો છે એ લંગડા અને આંધળા છે. ગૃહસ્થ ધર્મનું પણ પાલન કરવામાં અસમર્થ છે. અને લોકોને એમ થાય કે ના હું તો ગૃહસ્થ ધર્મનું પાલન કરું છું. તો આપણે વાત થઈ હતી પહેલા, ગૃહસ્થ ધર્મનું પાલન એટલે શું? રોજે જમતા પહેલા ઘરની બહાર જવાનું અને 3 વાર બૂમ પાડવાની, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, અને પછી વેઇટ કરવાનું કે કોઈ આવે, અને જો ભૂખ્યું હોય તો પહેલા એને ખવડાવવાનું અને પછી જ ખાવાનું. ધીસ ઇઝ વોટ મનુસ્મૃતિમાં લખેલું છે. શું ગૃહસ્થનો ધર્મ છે? કેન વી ડુ ધેટ? અત્યારે આપણે કરીએ તો એમ થાય કે પહેલા દિવસે 1 જણ આવ્યું, બીજા દિવસે 2, 5, પછી તો લોકોને ચિંતા થઈ જાય કે અરે આમાં તો આપણે જ ભૂખ્યા રહી જશું, રાઈટ? એટલે ઇટ ઇઝ નોટ પોસિબલ. કલિયુગમાં ગૃહસ્થ ધર્મનું પાલન કરવું શક્ય નથી. અને આવા લોકો જે છે એને આપણે ભગવાનનો યશ મહિમા જે છે એ ન આપ્યો હોય. જે વ્યાસજીએ મહાભારત અને બીજા બધા જે શાસ્ત્રોની રચના કરી, તો એમાં લોકોને અલ્ટિમેટ ગોલની ખબર નથી પડતી કે ભગવત ભક્તિ જે છે અથવા તો કૃષ્ણજીની સેવા જે છે એ જ મેઇન મારા જીવનનું લક્ષ્ય છે, કે જેનાથી મારે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી હું છૂટી શકીશ. એ એમને ખબર જ નહીં પડે. એમને તો એમ કે કંઈ પણ કાર્ય કરવાનું તો એવી રીતે કે મારું સુખ વધવું જોઈએ, મને વધારે પૈસા મળવા જોઈએ, મારી તંદુરસ્તી સારી રહેવી જોઈએ, મને સમાજમાં મારું નામ થવું જોઈએ. સો ઓનલી વિથ ધોઝ પર્પસ, રાઈટ? તમે કોઈ વ્યક્તિ આખી જીવન કોઈ દિવસ હરે કૃષ્ણ મહામંત્ર ના જપ્યો અને તમે એમને કહો કે ભાઈ હવે તો ટાઈમ છે તમારી પાસે, નિવૃત્ત છો, કરો, ન કરી શકે. કેમ? આખો જીવનમાં જે કંઈ પણ કર્યું હોય, ભલે આમ કશું ખોટું બહારથી ના લાગે, પણ બધું જ કંઈક ને કંઈક મેળવવા માટે કર્યું હોય, રાઈટ? એટલે એમને એમ થાય કે આમાં શું મળશે? મને મારું મીટર તો દેખાતું નથી, સ્પિરિચ્યુઅલ મીટર, કે ચલો મારા જપી તો આટલું સારું થઈ ગયું, સો વાય આઈ વિલ ડુ, રાઈટ? એટલે એના કારણે લોકો એકદમ સ્વાર્થી બની જાય છે. એટલા માટે આપણને ભાગવતમમાં જ્યારે આપણે આ ડિટેલમાં પ્રભુપાદના ભાવાર્થ વાંચીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે બીજા લોકો જે કરી રહ્યા છે અને જે રેફરન્સ આપી રહ્યા છે, તમે આની જોડે ચર્ચા કરો ને તો કે લખ્યું છે ને કે વેદોમાં, શાસ્ત્રોમાં ક્યાંક તો લખ્યું છે કે યજ્ઞો કરવા જોઈએ, આ બધું કરવું જોઈએ, એટલે અમે કરીએ છીએ. પણ ધેન દે ડોન્ટ નો ધીસ ઇઝ ઓલ ગોઈંગ ટુ બાઇન્ડ ધેમ, રાઈટ? અગેન ને અગેન આવવું પડશે એના માટે. સ્વભાવ રક્તસ્ય, કેટલો સરસ શબ્દ વાપર્યો છે કે તમે એમને શું શીખવાડ્યું? રતિ કરવાનું, એટલે કે ભૌતિક ધર્મમાં સપડાવવાનું. તમે એમને એ જ શીખવાડ્યું, તમે એમને બીજું કંઈ શીખવાડ્યું નથી. ધર્મના નામે બલિદાન. અને વેદોમાં એવું સ્પષ્ટપણે કહેલું છે, પ્રભુપાદે લખ્યું છે, અતિ વધારે કાર્યથી, એટલે તમે દિવસના 12 કલાક કામ કરો, 14 કલાક કામ કરો, 16 કલાક કામ કરો, એટલા બધા કામથી અથવા ધન સંચયથી કે મેં 5 કરોડ, 10 કરોડ, 15 કરોડ ભેગા કરી નાખ્યા, કે વસ્તી વધારીને કે મારો મોટો કુટુંબ કબીલો છે ને મારી બહુ નામ છે ને મારું, હું બોલું ત્યાં મારું કામ થઈ જાય ને, એનાથી કદી જીવનની પૂર્ણતા પામી શકાતી નથી. પ્રભુપાદે બહુ જ ક્લિયરલી કીધું છે, રાઈટ? ઇટ વિલ નોટ બી પોસિબલ that we will be getting perfection. અને એ તો માત્ર ત્યાગથી પામી શકાય છે. ભૌતિકતાવાદી માણસો આવો ઉપદેશ ધ્યાનમાં લેવાની દરકાર કરતા નથી. એમને તો કેવું લાગે, લોકો દાખલા તરીકે પરમ પૂજ્ય આપણા નામાનિષ્ઠ પ્રભુજીને કોઈ જોવે તો કે એમને કઈ તકલીફ હશે એટલે છોડી દીધું હશે. શું કામ એમને બીટેક હતા IIT ના, અને શું કામ આ ઇન્ફોસિસ માંથી નોકરી છોડી દીધી? એમને કઈક તકલીફ હશે? ના, જીવન નિર્વાહ નહીં કરી શકતા હોય, અશક્ત માણસો, સમૃદ્ધિ જેની પાસે ના હોય, એ બધા સંન્યાસી બને. ધીસ ઇઝ વોટ ઇઝ અ જનરલ થોટ પ્રોસેસ. પ્રભુ કહેતા હતા કે બેંગ્લોરમાં હું આવ્યો ને તો એક ભાઈ આવ્યા તરત કે મારે મારા છોકરાને સંન્યાસી બનાવવો છે ઇસ્કોનમાં. એટલે પ્રભુને તો એમ થયું કે હજી તો આ 6 મહિના થયા છે ને ક્યાંથી? નહીં તો જનરલી લોકો પોતાના સંતાનને છોડી શકે એમ નહીં, કે કોઈ બનતું હોય તો રોવે તો જાણે છોકરો મરી ગયો હોય, અને પછી મૂકવા આવ્યા તો જોયા તો કે એમને કેટલા બધા શરીરમાં એટલી બધી તકલીફ હતી, એમને ઘેર રાખવામાં તકલીફ હતી, તો કે આના કરતા તો સારું કે આશ્રમમાં રહેતો. એટલે જનરલ માઇન્ડસેટ એવો છે, કઈ ના કરે તો કે આ કરશું. ધેટ ઇઝ વેરી રોંગ, રાઈટ? ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં સંપૂર્ણ આત્મસમર્પણ કરવું જોઈએ. એ જ ભગવદ્ ગીતાનો ઉપદેશ છે, રાઈટ? શું છે ઉપદેશ? સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. રાઈટ? મારા શરણે આવી જા, હું તને બધા જ પાપોથી મુક્ત કરીશ, તું ચિંતા કરીશ નહીં. એટલે સકામ કર્મમાં આસક્તિ રાખતી હોય તો ભગવદ્ ગીતા કહે છે કે એને બહુ નિરુત્સાહ ના કરવો, પણ એને પર્ટિક્યુલરલી એમાં ગાઈડ કરવું એ પણ યોગ્ય નથી, રાઈટ? કોઈને બહુ ઈચ્છા હોય કે મારે બહુ પૈસા ભેગા કરવા છે, ઓકે, યુ ડુ ઇટ, નો પ્રોબ્લેમ, પણ એને પર્ટિક્યુલર ગાઈડન્સ આપવું, હા તું કર, અરે બહુ જ સારું છે, એને ખૂબ મજા કર, ધેટ ઇઝ નોટ રાઈટ.
વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ એની વૃત્તિ એવી છે, થોડા ટાઈમે એને રજોગુણમાંથી એને રિયલાઇઝ થશે કે ઘણું બધું દુઃખ છે, શરૂઆતમાં સારું લાગે છે, પછી તકલીફ પડે છે. એટલે આપણે એને નિરુત્સાહ ન કરીએ તો કાંઈ વાંધો નહીં, પણ એને ઉત્સાહિત તો ના જ કરવો જોઈએ. તો આ બધું જે છે એ તમે જે કર્યું એના કારણે તો ઉલટી એને પ્રેરણા મળે છે કે બધું જ જે છે એ કંઈ ને કંઈ મેળવવા માટે કરવું જોઈએ. એટલે શ્રી કૃષ્ણની જે ભજન છે એનું એ કરશે નહીં અને એના કારણે એનું પતન થશે. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ કે ભક્તિના માર્ગે જે જઈ શકે છે એને તો ત્યાં જ જવાનો ઉપદેશ આપવો જોઈએ. એને આપણે એવો ઉપદેશ ના આપવો જોઈએ કે ના ના તું મજા કરી લે. રાઈટ. સો વી મસ્ટ ઓલ ડુ ટુગેધર સ્ટડી ધીસ. આ જે શબ્દો છે વારે ને વારે વાંચવાનો, એને આત્મસાત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અહીંયા આગળ અમુક સ્ટેટમેન્ટ તો કેટલા જબરજસ્ત છે. વ્યાસદેવની આ સમાધાનકારી વૃત્તિને, સમાધાનકારી વૃત્તિ કેમ કીધી છે? કારણ કે એમને લખ્યું કે સારું તમે આ ના કરી શકો તો આ કરો. વાંધો નહીં, તમે પેલા ધર્મ કરી લો, અર્થ કરી લો, બહુ પૈસા ભેગા કરી લો, કામ કરી લો, ઇન્દ્રિય તૃપ્તિ કરી લો, પછી મોક્ષ મળશે. રાઈટ, કઈ વાંધો નહીં. અને મોક્ષ બી બેસ્ટ છે. એને તુચ્છકારી છે. કેવા શબ્દો ઉપયોગ કર્યા છે, તુચ્છકારી છે. એટલે બહુ સરસ છે. આપણે આ રીતે જાણીએ કે આપણે શ્રી કૃષ્ણજીની ભક્તિ કરીને ભગવત ધામમાં પાછા જઈએ. વી ડોન્ટ કમ બેક હિયર. અને હંમેશા માટે એમની સેવામાં જોડાવાનો જે શાશ્વત આનંદ છે, સચ્ચિત આનંદ સ્વરૂપ, એમની સેવા કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૃંદ કી જય, શ્રી પ્રભુપાદ કી જય, ભાગવતમ કી જય, સદગુરુ જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.